ખાવાનું બનાવસ કે ભાગ ખાઈને ખાવા નથી દેતા એ ડીંગડા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. જય માતાજી. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો હવારમાં જઈ બ્લોગ ચાલુ કરી દીધો પાછો ને આ બાજુ રસોડામાં રોટલા થાય છે અને આજ તો જવાનું પાછું કારખાને એટલે વહેલા જઈ ગયા 6 વાગ્યામાં. અહીંયા રોટલી થવા માંડી અને આપણા બ્લોગ જો ફોન હા આ બ્લોગ કોઈ ન જોયો તો જોઈ લીજો. તમે ડાન્સ કરે છે ને તમે રોટલી બને છે. જેને જે માતાજી જે મેળમાં તો આપણે વહેલા જાગી નડબડ ધોઈને સીધા રોટલા ઘરા વહી ગયા છે ટિફિન લઈને જવાનું એટલે છે ને કામે જવાનું ટિફિન કરવાનું હોય એટલે બધા વહેલા જવું પડે. અમારે ઘર તમને રીધું તો ટાઈટ ના આવજો. રીધું ગુડ મોર્નિંગ. ગૌતમ નું મોઢું નથી દેખાતું. ગુડ મોર્નિંગ. બહારમાં ચા બનાવી દીધો છે ગૌતમ ને રીધું 2 ચા નાસ્તો કરી લીધો 4 રોટલી. ભાઈ થઈ ગઈ સવારમાં વહેલા ટાઈટ તો જો પડી પાહુતા હે જી હે ખીર છે ટાઈટ ન પડે ટાઈટ પડે. હાલો આમાં મારે ચા નાસ્તો કરી લો ને પછી જવાનું કારખાને. ટિફિન થઈ ગયું. શું લેવું તારે? ચાલી જ દેવા 40 રૂપિયા એને પતંગ લેવા હતા. હું આપણે તેજા કાકાને લેવા જાય ને ત્યારે કેટલા પતંગ લાવવાના? દોરો છે નહીં. રીતુ કઈ માગતી નથી. ગૌતમ તો માગ જ કરે બધું એમ. તો ટિફિન ભરી ગયું હે જવાનું કામે. હાલો તમારે આવું કામે જવું જ નથી થતું. ટાઈટ હતી હવે શરદી થઈ જાય મને તો. હાલો જાય કામે. A few moments later. તો ગાઈસ આવી ગયો વાર કારખાને આવી ગયો ઘરે અને આવડા બ્લોગ નથી લેતા ગમે થતું હોય ઉજી હોય જેમ નથી મૂડમાં એવું નથી પણ આમાંથી નવરીત ન થાતી હું લઉં હંચે બે ગયા હે. એક ગોદરું પૂરું કરી નાખ્યું ને એવું બધું કર્યું તો એને કંઈ કર્યું જ નથી. આજ રવિવાર હતો ને રવિવાર હતો બહારની કઈ નિસારી ગયા નહીં હોય કા કરે છે બાની ગયા હે ખડ લેવા ને હું કારખાને આવીને ઘરે આવીને બધું આડું નવું કરતા હોય ને એમાં જો સંચાય બે જઈએ આજે હવાને કેટલા બ્લાઉઝ સીવી નાખ્યા હજી તા બીજું જ છે હો એમાં ગૌતમ તેને 6 વાગ્યા ને મારે રીધું નકરી ભાગે થાય કરે કારે થોડી શું લાવ્યું તું અત્યારે પછી? અને રીધું કોણ આવ્યું? કોણ આવ્યું? હે રીધું શું બને આજ જો રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું. કોણ? અંકિત આવ્યો. અમારે જો વર્ષા અને પાણો બે આવ્યા છે તો મારે જવાનું ધાબા ઉપર કોડિયું લેવા હતા. બા હાલ્યા આવે જો બા કોડિયું લાવે. હું લેવા જ જતો હતો તો રિંકલબેન કાન હું બઠ્ઠા કરે કાન. હું કોડિયું લેવા જ જતો હતા તમે લઈને આવ્યા. થોડી એમ કોના હોવાનો कितने રીતુ કોણ આવ્યું હે? હા રીતુ કોણ આવ્યું? અચ્છા ફુઈ આયા. અંકિત આવ્યો. કાંઈ પેલા ન આવે. કયા ઘરમાં? તે બહાર રાખો છો? તો જો અમારા પણ મળાવી તમને અંકિતને. હા જો વર્ષ આવીને પાક ખાઈને ખાવા નથી દેતા. એટલે ઢીંગડા એ ઢીંગડા અંકિત હતો એટલે અંકિત જાગે એ તો દોરા કાઢી દો હિચકી આવે ઘોડી આમ નાખી દો તો હુઈ જાય તો આ બધું રસોઈ બનાવે. અને તું ખાવાનું બનાવસ કે તું ખા કર પણ આ રીતુ લાવી હતી તે મને કે આલો મમ્મી તમારે ખાવું હોય તમે લાઈવ ખાઈ લો. આ બાજુ બાજરાના રોટલા થાય. રેધો અમારે બહુ ભાગ ખાય. કાં રેધુડી
વાહ કોણ આવ્યું એમ કોણ આવ્યું કેવી રીતે હાલીને આવ્યો તું એના કાલ વાળ કાપવાના ગૌતમ કાલ વાળ કપાઈ નાખવાના હે એને મોટા થઈ ગયા ને બધાએ વારું પાણી કરી લીધા ને અમારે હાથ ધરાયતી જ નથી સમજો યાર નહીં બેઠી વર્ષે અમારે ખાઈને ખુઈ જાય બા અહીંયા હે લીધું ને કપડાં પહેરાવે કેટલું ખાવું પીધા તેમાં હા લોહી સાફ તો જો કર્યું પણ ધોયું હોય એવું કેમ નહીં જો મિત્રો આમાં આ જઈને ખાધું ને ધોયું હોય એવું કેમ પણ શું કરું સાડીને ખાવ પડે ને આમાં જામે એવું નહીં રીધો બાબુ ધોતું હે એમાં તાર ન હોય બાબુ હોય પણ વાયા વાટકા પડ્યા તો ગાઈસ અમે તો વારું પણ કરી લેતા ને બધા અમે તો હોઈ ગયા હે અમારા રીતુ હોઈ જઈ જો રીતુ હોઈ જઈ ને અને જે હંસે બેઠી હે મસીને તારે જ કેટલું બાકી રહ્યું હજી ઘણું બાકી છે કામ બાકી હે ને હજી તો બહાર ને બધા બેઠા હે જો પપ્પા પછી મેચ જોવે અને બહાર ગોદરા બધું કરે અને સેવ ખાઈ લે હજી અત્યારે ગોદરું તમે જ કરો હા અત્યારે પૂરું કરે ગોદરું ને શું ખાવું તારે ગૌતમ હે સેવ ખાઈ તો મારો ભૂખ્યો ચો લાગે હે તરેને ખાય નહીં એટલે પછી ભૂખ્યો થાય અને અમારે તો છે ને ગાઈસ જવામાં ગાયોને હોત વાત કરે જો ઠંડી એવી પડે છે ને જોરદાર ગાયોને વાત કરી નાખ્યો સામે વાત કરી નાખ્યો અને અમારું મકાન થોડુંક આમ ઊંચું સળિયાતું હોય ને તે પવન લાગે એટલે અમારે અહીંયા વાત કરવો પડે અમારે આ ગાયોને તો ઘણો વાત આવે બે બાજુ દિવાલ છે આ બાજુ રસોડાની દિવાલ એટલે વાંધો ન આવે હાલો હું કહું તમને છે ને સેવ લઈ દો એટલે ખાઈ લે ને પછી ઉભી જાય હા ખાઈ લે અત્યારે ખાવું જ પડશે હા ખાઈ જાય હા ખાઈને હોઈ જવાલો મને સાબેન આવી ગયા લાગે હે અમારા આનું કામ પતે નહીં ત્યાં લગીને આપણે કઈ હોય નહીં હા એવું તો મિત્રો આજનો વ્લોગ અમે અહીંયા પૂરો કરશું મળશું કાલે સવારે નવા વ્લોગ સાથે ત્યાં સુધી બધાને બાય બાય જય માતાજી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો બાય